ચેપ્ટર નંબર 2 ની અંદર આપણે અગાઉના લેક્ચરની અંદર જોયું હતું કે દલીલ માટેનું રૂપ અને તેનું પ્રામાણ્ય. તો દલીલના રૂપની અંદર પ્રામાણ્ય નક્કી કરવા માટે તમારા આધાર વિધાનોનો સમુચ્ચય રૂપે લેવાનો હોય છે અને એક આધાર વિધાન બનાવવાનું હોય છે અને એના આધારે ફલિત વિધાન તો તમને આપેલું જ હોય. તો આ રીતે તમારે દલીલનું પ્રામાણ્ય નક્કી કરવા માટે સૌ પ્રથમ તમારા સોપાન અનુસરવું. બીજું, દાખલા તરીકે તમારા સ્વાધ્યાય 2 ની અંદર તમારે 10 દાખલા આપેલા છે. આ દાખલાની અંદરથી પરીક્ષાની અંદર 5 માર્ક્સનો એક દાખલો પૂછાતો હોય છે, જે 10 જે દાખલા જે છે એની અંદરથી છે. બરાબર. હવે એની અંદર આટલા ટોપિકનો સમાવેશ થાય છે. એક સંકેતાવલી છે, પ્રાતિક રજૂઆત છે, આધાર વિધાનોને સમુચ્ચય રૂપે લેવું, સત્યતા કોઠો અને તેનું પ્રામાણ્ય. તો અહીંયા એક રકમ લખેલી છે કે જો આ પર્વત ધૂમ્રસ્થાન છે તો આ પર્વત અગ્નિસ્થાન છે. અહીંયા પહેલું વિધાન પૂર્ણ થાય છે. બીજું વિધાન, આ પર્વત અગ્નિસ્થાન નથી તેથી એ ફલિત વિધાન છે. આ પર્વત ધૂમ્રસ્થાન નથી. તો આ રીતે તમારે દલીલના દાખલાની અંદર આ રીતે રકમ આપેલી હોય તો સૌ પ્રથમ તમારે સંકેતાવલી એટલે કે જેટલા વિધાનો હોય એટલા તમારે પ્રતીક મૂકવા. દાખલા તરીકે તમે જોઈ શકો છો કે આ પર્વત ધૂમ્રસ્થાન છે, આ વિધાન એક આપેલું છે. બીજું વિધાન, આ પર્વત અગ્નિસ્થાન છે, વિધાન નંબર 2. તો પહેલા વિધાન માટે આ પર્વત ધૂમ્રસ્થાન છે એ વિધાન માટે પી પ્રતીક લીધું. એ જ રીતે બીજું વિધાન જે છે કે આ પર્વત અગ્નિસ્થાન છે એના માટે ક્યુ લીધું. તો સંકેતાવલીની અંદર તમારે આટલી વસ્તુ ધ્યાનમાં લેવી. બીજું, પ્રાતિક રજૂઆતની અંદર તમારે વાક્ય રચના વાંચતા જવાનું છે. જે કારકનો ઉપયોગ કર્યો હોય તે કારકનો ઉલ્લેખ કરવાનો છે. સાથે સાથે એટલી વસ્તુ ધ્યાનમાં રાખવાની કે કારકનો જે શબ્દ જે છે એનો ઉપયોગ તમારે પ્રાતિક રજૂઆતની અંદર તો વિધાનોની અંદર મૂકવો નહીં. તો દાખલા તરીકે પહેલા વિધાનની અંદર તમારે આપેલું છે જો આ પર્વત ધૂમ્રસ્થાન છે તો આ પર્વત અગ્નિસ્થાન છે. તો પહેલા વિધાનની અંદર કારક જે છે જો તો શબ્દનો ઉપયોગ કરેલ હોવાથી શરતી કારક બને. તો પહેલા વિધાનની અંદર પી શરતી ક્યુ તમે લખી શકો. બીજા વિધાનની અંદર આ પર્વત અગ્નિસ્થાન નથી તો આ પર્વત અગ્નિસ્થાન છે એ વિધાન આપેલું હોય તો એના માટે તમે ક્યુ પ્રતીક લઈ શકો. પરંતુ અહીંયા તમારે આ વિધાનનું નકારાત્મક આપેલું છે એટલે કે આ વિધાન એટલે આ પર્વત અગ્નિસ્થાન નથી તો અહીંયા બીજા વિધાનની અંદર તમે નિષેધ ક્યુ લખી શકો. તે જ રીતે માટે એટલે ફલિત વિધાન થઈ જાય. આ પર્વત અગ્નિસ્થાન નથી, જો અગ્નિસ્થાન હોત તો આ પર્વત ધૂમ્રસ્થાન નથી, જો એ વિધાન હોત તો તમારે પી આવત, પરંતુ આ પર્વત ધૂમ્રસ્થાન નથી એટલે તમારે નિષેધ પી આવશે. તો આ રીતે તમારે સંકેતાવલી પછી પ્રાતિક રજૂઆત કરવાની હોય છે. હવે પ્રાતિક રજૂઆતની અંદર તમે જુઓ તો આધાર વિધાનો તમારે એક પી શરતી ક્યુ, બીજું આધાર વિધાન નિષેધ ક્યુ બને છે. તો એક કરતા વધારે જ્યારે આધાર વિધાનો હોય તો એ આધાર વિધાનોને સમુચ્ચયથી જોડવામાં આવે છે અને એક જ આધાર વિધાન બનાવવામાં આવે છે. તો દાખલા તરીકે પી શરતી ક્યુ એ નાના કૌંસની અંદર લઈ લેવું, સમુચ્ચય કરી અને નિષેધ ક્યુ લેવું. આ તમારા આધાર વિધાનોને સમુચ્ચય રૂપે આ રીતે લઈ શકાય. ફલિત વિધાન એનું એ જ તમારે નિષેધ પી દર્શાવી દેવું. તો આ રીતે આધાર વિધાનને સમુચ્ચય રૂપે લઈ શકાય. હવે જે વધ્યું એ તમારે સત્યતા કોષ્ટક અથવા તો સત્યતા કોઠો. તો સત્યતા કોઠા બનાવવાની અંદર જે તમે આગળના એક્ઝામ્પલની અંદર બનાવો છો એ જ રીતે તમારે સત્યતા કોઠો બનાવવાનો છે. પણ ફરક કેટલો કે આની અંદર છેલ્લા 2 સ્તંભ જે છે એ સ્તંભની અંદર એક સ્તંભ આધાર વિધાન દર્શાવો અને છેલ્લો જે સ્તંભ છે એ તમારે ફલિત વિધાન દર્શાવો. હવે આની અંદર તમારે 2 સાદા વિધાન હોવાથી એ 2 સાદા વિધાનો માટે 2 પ્રતીક તમે લઈ લીધા પી અને ક્યુ. તો 2 સાદા વિધાન હોવાથી 4 હરોળ. પહેલા સ્તંભની અંદર 2 ટી 2 એફ, બીજા સ્તંભની અંદર ટીએફ ટીએફ મૂકવું. હવે ત્રીજા સ્તંભની અંદર પી શરતી ક્યુ. તો શરતીનો નિયમ જે પ્રમાણે છે કે પૂર્વાંગ સત્ય હોય, ઉત્તરાંગ અસત્ય હોય તો અસત્ય. તો પહેલા હરોળની અંદર બંને સત્ય તો સત્ય, બીજી હરોળની અંદર પૂર્વાંગ સત્ય છે પણ ઉત્તરાંગ અસત્ય છે તેથી અસત્ય મળશે. એ જ રીતે નીચેની હરોળની અંદર પૂર્વાંગમાં અસત્ય હોવાથી એનું સત્યતા મૂલ્ય તમે સત્ય લખી શકાય. તો અહીંયા 1 અને 2 નો ઉપયોગ કરો નિયમ શરતીનો. ચોથા કોલમની અંદર નિષેધ ક્યુ. નિષેધ ક્યુ એટલે તમારે બીજા નંબરની કોલમ. તો ટીએફ ટીએફ આપેલ છે તો એની જગ્યાએ તમે એફટી એફટી લખી શકાય.
તો બીજા સ્તંભનો નિષેધ. હવે પાંચમા સ્તંભની અંદર તમે આધાર વિધાન જે લો છો એની અંદર તમારે સ્તંભ 3 અને 4 નો ઉપયોગ કરો છો. એ બંનેને તમારે સમુચ્ચયથી જોડવાનું હોય છે. સમુચ્ચયનો નિયમ કે જો બંને ટી હોય તો જ ટી મૂકવું, નહીતર એફ મૂકવું. તો 3 અને 4 સ્તંભની અંદર હરોળ 1માં ટી એફ આપેલું છે, તો અહીં એફ આવશે. એફ ટી હોય તો પણ એફ આવશે, ટી એફ હોય તો પણ એફ આવશે. પણ છેલ્લી હરોળની અંદર બંને ટી હોવાથી ટી મળે છે. અહીંયા તમે સ્તંભ 3 અને 4 નો ઉપયોગ કર્યો અને નિયમ સમુચ્ચયનો નિયમ. છેલ્લા સ્તંભની અંદર ફલિત વિધાનની અંદર તમારું નિષેધ પી આપેલ છે. તો પી જે છે તમારો પહેલો જે સ્તંભ છે એનો નિષેધ દર્શાવવાનો. તો 2 ટી હોવાથી અહીંયા 2F અને 2F હોવાથી 2 ટી બને છે. તો અહીંયા 1 નો નિષેધ. તો આ રીતે તમારે સત્યતા કોઠાની રચના કરવી. હવે તમે દલીલનું પ્રામાણ્ય નક્કી કરવા માટે તમે 2 લાક્ષણિકતાઓ જોયેલી છે કે પ્રમાણભૂત દલીલ કોને કહેવાય અને અપ્રમાણભૂત દલીલ. તો પ્રમાણભૂત દલીલની મૂળભૂત લાક્ષણિકતા એ છે કે એનું આધાર વિધાન પણ સત્ય હોય અને ફલિત વિધાન પણ સત્ય જોવા મળે છે. જ્યારે અપ્રમાણભૂત દલીલની લાક્ષણિકતા એ છે કે જેમાં આધાર વિધાન તો સત્ય હોય પણ ફલિત વિધાન કેવું જોવા મળશે તમારું અસત્ય. તો 4 હરોળ પૈકી તમારા હરોળ નંબર 4 ની અંદર આધાર વિધાન પણ સત્ય છે, ફલિત વિધાન પણ સત્ય છે. તેથી આપેલા જે દલીલ જે છે એ પ્રમાણભૂત બને છે. સમજૂતીની અંદર પ્રામાણ્યની અંદર તમે આ રીતે લખી શકાય કે ઉપરના સત્યતા કોઠાની અંદર કુલ 6 સ્તંભ છે, જેમાં સ્તંભ 5 માં આધાર વિધાન, સ્તંભ 6 માં ફલિત વિધાન દર્શાવેલ છે. 4 હરોળ પૈકી હરોળ 4 ની અંદર આધાર વિધાન પણ સત્ય છે, ફલિત વિધાન પણ સત્ય છે. તેથી આ દલીલ પ્રમાણભૂત બને છે. જો આની તમારે ટીએફ આવતી હોય એટલે આધાર વિધાન સત્ય હોય પણ ફલિત વિધાન અસત્ય હોય તો આખી જે દલીલ જે છે એ તમારે કેવી બને? અપ્રમાણભૂત. પણ અહીંયા હરોળ નંબર 4 માં આધાર વિધાન પણ સત્ય છે, ફલિત વિધાન પણ સત્ય છે. તેથી આ દલીલ પ્રમાણભૂત બને છે. દાખલા નંબર 2 ની અંદર રકમ આ રીતે આપેલી છે કે જો વૃક્ષો વધુ વાવો છો તો નાના કૌંસની અંદર વાતાવરણમાં પ્રદૂષણ ઘટે છે અને વાતાવરણ આહલાદક બને છે. પહેલું વિધાન એટલે પૂર્ણ થાય છે. બીજા વિધાનની અંદર વૃક્ષો વધુ વાવો છો એટલું જ વિધાન આપેલ છે. તેથી એટલે ફલિત વિધાન વાતાવરણમાં પ્રદૂષણ ઘટે છે અને વાતાવરણ આહલાદક બને છે. તો ફલિત વિધાનની અંદર 2 વિધાનો આપેલા છે. તો રકમની અંદર 3 વિધાનો આની અંદર ઉલ્લેખ કરેલો છે. તો સંકેતાવલીની અંદર પહેલું જે વિધાન છે કે વૃક્ષો વધુ વાવો છો તો એ વિધાન માટે તમે પી પ્રતીક લીધું. વાતાવરણમાં પ્રદૂષણ ઘટે છે એના માટે ક્યુ પ્રતીક લીધું અને વાતાવરણ આહલાદક બને છે એના માટે આવે. તો આ રીતે સંકેતાવલીની અંદર 3 વિધાનોનો સમાવેશ થતો હોવાથી 3 પ્રતીકો લીધા. બીજું, પ્રાતિક રજૂઆતની અંદર વાક્ય રચના તમે વાંચો કે જો વધુ વૃક્ષો વાવો તો પહેલા જે વિધાનની અંદર જે સર્વોપરીકારક જે છે જો તો એટલે કે શરતી કારક છે, તેથી સર્વોપરીકારક શરતી બને. નાના કૌંસની અંદર 2 વિધાનો આપેલા છે કે વાતાવરણમાં પ્રદૂષણ ઘટે છે અને વાતાવરણ આહલાદક બને છે. તો એ નાના કૌંસની અંદર અનેકારક છે, તેથી સમુચ્ચયથી જોડવું. તો પહેલા વિધાનની અંદર તમે લખી શકો કે જો વધુ વૃક્ષો વાવો તો વાતાવરણમાં પ્રદૂષણ ઘટે અને વાતાવરણ આહલાદક બને. તો એના માટે પી શરતી નાના કૌંસની અંદર ક્યુ સમુચ્ચય આ. બીજા વિધાનની અંદર ફક્ત એક જ સાદું વિધાન આપેલું છે કે વૃક્ષો વધુ વાવો છો તેના માટે પ્રી પ્રતીક લીધેલું છે. તેથી એટલે ફલિત વિધાન એટલે માટે. વાતાવરણમાં પ્રદૂષણ ઘટે છે એટલે ક્યુ. વાતાવરણ આહલાદક બને છે એના માટે આર. તો આ રીતે પ્રાતિક રજૂઆતની અંદર ફલિત વિધાનની અંદર ક્યુ સમુચ્ચય આર બને છે. હવે આની અંદર આધાર વિધાનો 2 હોવાથી તમારે સમુચ્ચય રૂપે લેવાનું. તો સમુચ્ચય રૂપેની અંદર લેતી વખતે તમારે આ જે જટિલ સંયુક્ત વિધાન છે એની અંદર નાનો કૌંસ આપેલ છે, તેથી તમારે મોટા કૌંસનો ઉપયોગ કરી મોટા કૌંસની અંદર પી શરતી ક્યુ સમુચ્ચય આર એ મોટા કૌંસની અંદર દર્શાવવું. સમુચ્ચય કરી બીજું વિધાન પી સાથે જોડવું. તો અહીંયા તમારે 2 આધાર વિધાનોમાંથી એક આધાર વિધાન બનાવી દીધું અને ફલિત વિધાન તો એનું એ જ ક્યુ સમુચ્ચય આર. સત્યતા કોઠાની રચના કરતી વખતે ધ્યાન રાખજો કે અહીંયા સાદા વિધાનોની સંખ્યા 3 છે, પી, ક્યુ અને આર. 3 સાદા વિધાનો હોવાથી તમારે એની અંદર 8 હરોળ આવશે. એ 8 હરોળની અંદર તમને ટીએફની ગણતરીમાં નિયમ પ્રમાણે જે હોય એ તમારા અગાઉ ચર્ચા કરી દીધેલી છે. તો દાખલા તરીકે એની અંદર પીની અંદર 8 હરોળ આવે તો પહેલી 4 હરોળની અંદર ટી મૂકો
નીચેની 4 હરોળની અંદર f મૂકવું. એ જ રીતે બીજા સ્તંભની અંદર q ની અંદર એના અડધા કરવા એટલે 2t 2f 2t 2f નો ઉલ્લેખ કરવો. તે જ રીતે છેલ્લા સ્તંભ r ની અંદર tf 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 એ રીતે મૂકવું. હવે ચોથા સ્તંભની અંદર તમારે q સમુચ્ચય આવે. q સમુચ્ચય આવે એટલે તમારે બીજા નંબરનો સ્તંભ અને ત્રીજા નંબરનો સ્તંભ આ બે સ્તંભને તમારે સમુચ્ચયના નિયમથી જોડવું. સમુચ્ચયનો નિયમ અગાઉ ચર્ચા કરી છે તે પ્રમાણે કે જો બંને ઘટકરૂપ વિધાન સત્ય હોય એટલે કે t હોય તો જ સંયુક્ત વિધાનનું સત્યતા મૂલ્ય સત્ય બને. તો 2 અને 3 ની અંદર પહેલી હરોળની અંદર આધાર વિધાન એ સત્ય, અહીંયા બંને ઘટકરૂપ વિધાનો સત્ય હોવાથી t આવશે. અહીંયા tf છે એટલે f ft છે તો પણ f, બંને f તો પણ f, બંને t એટલે અહીંયા t આવશે, tf તો f. નીચે તો તમારું 2f આપેલા છે એટલે તમે q સમુચ્ચય r ની અંદર 2f મૂકી શકાય. તો અહીંયા તમારે બીજા અને ત્રીજા સ્તંભનો ઉપયોગ કર્યો નિયમ સમુચ્ચયનો. હવે પાંચમા સ્તંભની અંદર p શરતી q સમુચ્ચય આવે. p એટલે પહેલા નંબરનો સ્તંભ, q સમુચ્ચય એટલે ચોથા નંબરનો સ્તંભ એટલે 1 અને 4 શરતી. શરતીનો નિયમ અગાઉ ચર્ચા કરી છે તે જ પ્રમાણે પૂર્વાંગ સત્ય હોય ઉત્તરાંગ સત્ય હોય તો સંયુક્ત વિધાનનું સત્યતા મૂલ્ય સત્ય બને. એટલે પહેલા સ્તંભની અંદર અને ચોથા સ્તંભની અંદર જોવાનું અહીંયા t તો t, અહીંયા f છે તેથી અહીંયા f આવશે શરતીના નિયમ અનુસાર. ત્રીજી હરોળની અંદર અહીંયા t એટલે પૂર્વાંગ સત્ય છે ઉત્તરાંગ સત્ય છે તેથી અસત્ય. એ જ રીતે ચોથી હરોળની અંદર પૂર્વાંગ સત્ય છે ઉત્તરાંગ સત્ય છે તેથી અસત્ય. હવે પાછળની જે 4 હરોળ જે છે એમાં પૂર્વાંગમાં f આપેલું છે તો તમે સીધું p મૂકી શકાય. તો આ રીતે તમારે સ્તંભ 5 ની રચના કરવી. હવે છઠ્ઠા સ્તંભની અંદર જે આધાર વિધાનોનું સમુચ્ચય રૂપે લીધેલ છે એની અંદર p શરતી q સમુચ્ચય r મોટા કૌંસની અંદર આપેલું છે. એ કૌંસ તમે અભી હાલ જે પાંચમા સ્તંભની અંદર બનાવ્યું તે અને p એટલે પહેલા નંબરનો સ્તંભ. આ બે સ્તંભને તમારે સમુચ્ચયથી જોડવું એટલે કે 2t હોય તો t મૂકવું એટલે સ્તંભ 5 અને 1 નિયમ કયો સમુચ્ચય. અહીંયા તમે 1 અને 5 પણ લખી શકાય પણ નિયમ અનુસાર તમે જે સ્તંભનો ઉપયોગ પહેલા કરતા હોય જટિલ સંયુક્ત વિધાનની અંદર એ સ્તંભનો ઉલ્લેખ કરો એટલે પાંચમા સ્તંભનો તમે ઉપયોગ પહેલા કરો છો એટલે અહીંયા 5 લખાશે અને 1 પહેલા સ્તંભનો ઉપયોગ પછીથી કરો છો એટલે તમારે 1 પછી લખાશે નિયમ. તો 5 અને 1 ની અંદર સમુચ્ચયનો નિયમ તો પહેલી હરોળની અંદર અહીંયા પણ t છે અહીંયા પણ t છે એટલે તમારે t આવશે. બીજી અંદર તમારે બીજી હરોળમાં ft બને એટલે ft તો પણ ft તો પણ f. બીજું ચોથી હરોળની અંદર તમારે અહીંયા 4 4 t છે અહીંયા 4 4 f છે તેથી 4 4 તમારે f લઈ શકાય કારણ કે સમુચ્ચયનો નિયમ છે. તો આ રીતે તમારા સ્તંભ 6 જે આધાર વિધાન જે દર્શાવ્યું છે એની રચના કરવી. છેલ્લા સ્તંભની અંદર ફલિત વિધાનની અંદર q સમુચ્ચય આપેલ છે તો એ તમે ચોથા સ્તંભની અંદર q સમુચ્ચય નો ઉલ્લેખ કરેલો જ છે તો એનો એ સ્તંભ તમારે અહીંયા લખવાનો રહેશે. પણ ધ્યાન રાખજો અહીંયા તો જો તમે એના એ સ્તંભનો ઉપયોગ કરતા હોય તો અહીંયા તમારે લખી શકાય 1 મુજબ 2 મુજબ અથવા તો જે સ્તંભ હોય એ પ્રમાણે લખી શકાય. તો સાતમા સ્તંભની અંદર જે ફલિત વિધાન દર્શાવ્યું છે તે 2 મુજબ લખી શકાય અથવા તો 2 પ્રમાણે પણ લખી શકાય. તો આ રીતે તમારે સત્યતા કોઠાની રચના કરવી જેની અંદર સમગ્ર આધાર વિધાનોનો સમુચ્ચય તમારે સ્તંભ 6 ની અંદર આવશે અને છેલ્લા સ્તંભની અંદર ફલિત વિધાન આવશે. પ્રામાણ્યની અંદર તમે ધ્યાન રાખજો પ્રામાણ્યની અંદર તમારે કુલ સ્તંભ કેટલા છે તો 7 જેની અંદર સ્તંભ 6 માં આધાર વિધાન અને 7 ની અંદર ફલિત વિધાન દર્શાવેલ છે. અહીંયા તમારે 8 હરોળની અંદર ફક્ત પહેલી હરોળની અંદર તમારું પહેલી હરોળની અંદર આધાર વિધાન પણ સત્ય છે ફલિત વિધાન પણ સત્ય છે તેથી આપેલા જે દલીલ જે છે એ તમારે પ્રમાણરૂપ બને છે. આ રીતે તમારે દાખલાની ગણતરી કરવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો ત્રીજા નંબરની જે રકમ જે છે એમાં રકમ આ રીતે આપેલી છે કે જો ભારતમાં હરિયાળી ક્રાંતિ આવે છે તો દેશ સમૃદ્ધ બને છે. વાક્ય વિધાન એટલે પૂર્ણ થાય છે. બીજા વિધાનની અંદર દેશ સમૃદ્ધ બને છે એટલું જ વિધાન આપેલ છે. ત્રીજા વિધાનની અંદર ફલિત વિધાન છે તો ભારતમાં હરિયાળી ક્રાંતિ આવે છે. તો આ દલીલની અંદર 2 વિધાનો આપેલ છે. દાખલા તરીકે પહેલા વિધાનની અંદર તમે વાંચો તો
તો ભારતમાં હરિયાળી ક્રાંતિ આવે છે તો દેશ સમૃદ્ધ બને છે. તો ભારતમાં હરિયાળી ક્રાંતિ આવે છે એના માટે પી પ્રતીક લીધું. અહીંયા તમે પીની જગ્યાએ ABCD XYZ કોઈ પણ પ્રકારના પ્રતીકનો ઉપયોગ કરી શકાય. બીજું કે દેશ સમૃદ્ધ બને છે એ વિધાન માટે બીજું પ્રતીક તમે ક્યુ લીધું. તો આ રીતે સંકેતાવલીની અંદર બે વિધાનો માટે બે અલગ અલગ પ્રતીકનો ઉપયોગ કરેલ છે. હવે પ્રાતિક રજૂઆતની અંદર તમે વાક્ય રચના વાંચતા જાઓ, સાથે સાથે કયા કારકનો ઉપયોગ થયેલો છે તે ધ્યાનમાં રાખો. તો પહેલા વિધાનની અંદર કારક જે છે જો તો એનો મતલબ શરતી કારક છે. તો પ્રાતિક રજૂઆતની અંદર પહેલા વિધાનમાં કે જો ભારતમાં હરિયાળી ક્રાંતિ આવે તો દેશ સમૃદ્ધ બને છે. તો પહેલા વિધાનની પ્રાતિક રજૂઆતની અંદર જો તો એટલે શરતી, બે વિધાનો શરતીથી જોડાયેલ છે એટલે પી સમુચ્ચય પી શરતી ક્યુ. બીજા વિધાનની અંદર દેશ સમૃદ્ધ બને છે એ વિધાન માટે ક્યુ પ્રતીક લીધેલ છે એટલે ક્યુ. તેથી એટલે ફલિત વિધાન કે ભારતમાં હરિયાળી ક્રાંતિ આવે છે એટલે મૂળ પહેલું જે વિધાન છે પી એનો ઉલ્લેખ કરેલ છે. તો આ રીતે તમારે પ્રાતિક રજૂઆત કરવી. હવે પ્રાતિક રજૂઆતની અંદર તમે જુઓ તો આધાર વિધાનોની અંદર સંખ્યા તમારે બે જોવા મળે છે, એક પી શરતી ક્યુ, બીજું વિધાન ક્યુ. તો બે આધાર વિધાનો હોવાથી તમારે એને સમુચ્ચય રૂપે લેવું પડે. તો આધાર વિધાનોને સમુચ્ચય રૂપે લેવા માટે પી શરતી ક્યુ સમુચ્ચય ક્યુ, તેથી એટલે ફલિત વિધાન પી. આ રીતે આધાર વિધાનોને સમુચ્ચય રૂપે લઈ શકાય. હવે સત્યતા કોઠાની અંદર તમારે બે સાદા વિધાન આપેલા છે, એક એટલે એના પ્રતીક જે છે તમારે પી અને ક્યુ. તો બે સાદા વિધાન હોવાથી ચાર હરોળો આવશે, જેની અંદર તમે અગાઉ જેમ સત્યતા કોઠો બનાવો છો. પહેલા સ્તંભની અંદર બે ટી, બીજા સ્તંભની અંદર TF મૂકવું, ત્રીજા સ્તંભની અંદર તમારે પી શરતી ક્યુ, ચોથા સ્તંભની અંદર જે સમુચ્ચય રૂપે લીધેલ છે એ પી શરતી ક્યુ નાના કૌંસની અંદર આપેલ છે સમુચ્ચય પી, અને છેલ્લા સ્તંભની અંદર તમારે પી. એટલે આધાર વિધાનો જે સમુચ્ચય રૂપે લીધા તમે સ્તંભ 4 ની અંદર દર્શાવ્યું અને ફલિત વિધાન સ્તંભ 5 ની અંદર દર્શાવેલ છે. હવે ત્રીજા સ્તંભની અંદર પી શરતી ક્યુ એટલે સ્તંભ 1 અને 2 નિયમ કયો શરતીનો નિયમ અગાઉ ચર્ચા કરેલ છે તે પ્રમાણે પૂર્વાંગ સત્ય હોય, ઉત્તરાંગ સત્ય હોય તો સંયુક્ત વિધાનનું સત્યતા મૂલ્ય અસત્ય બને. બાકીના બધા સંજોગોની અંદર સત્યતા મૂલ્ય કેવું જોવા મળશે? સત્ય. તો ત્રીજા સ્તંભની અંદર બંને સત્ય તો પણ સત્ય, અહીંયા પૂર્વાંગ સત્ય છે પણ ઉત્તરાંગ સત્ય, તેથી અહીંયા એફ આવશે. અહીંયા પૂર્વાંગમાં એફ આપેલ છે એટલે તમારે સીધો પી દર્શાવી શકાય. એટલે સ્તંભ 1 અને 2 નો ઉપયોગ કર્યો, નિયમ શરતી. તો આ રીતે ચોથા સ્તંભની રચના કરવી, ત્રીજા સ્તંભની રચના કરવી. ચોથા સ્તંભની અંદર પી શરતી ક્યુ સમુચ્ચય પી, એટલે પી શરતી ક્યુ એટલે ત્રીજા નંબરનો સ્તંભ, સમુચ્ચય ક્યુ એટલે બીજા નંબરનો સ્તંભ. એટલે 3 અને 2 નિયમ કયો? સમુચ્ચય. સમુચ્ચયનો નિયમ જો બંને ઘટકો વિધાનો સત્ય હોય તો સંયુક્ત વિધાનનું સત્યતા મૂલ્ય સત્ય બને, એટલે કે બંને ટી હોય તો ટી આવશે. બાકીના બધા સંજોગોની અંદર એમ. તો અહીંયા તમારા સ્તંભ 3 અને 2 ને જોડવાના નિયમ સમુચ્ચયનો, એટલે પહેલી હરોળની અંદર બંને ટી હોવાથી ટી આવશે, બીજી હરોળમાં બંને આવશે એફ, ત્રીજી હરોળની અંદર બંને ટી હોવાથી ટી, અહીંયા TF હોવાથી એફ. તો આ રીતે સ્તંભ 3 અને 2 નો ઉપયોગ સમુચ્ચયના નિયમને આધારે કરેલ છે. હવે સ્તંભ 5 ની અંદર ફલિત વિધાન દર્શાવેલ છે જેમાં ફક્ત પી નો ઉલ્લેખ કરેલ છે. એટલે પી સ્તંભ જે તમે અગાઉ દર્શાવેલો છે સ્તંભ 1 એ સીધો તમારે અહીંયા લખવાનું રહેશે. તો 2 ટી અને 2 એફ આ રીતે દર્શાવી શકાય. નીચે લખવું હોય તો લખી શકાય એક મુજબ અથવા તો એક પ્રમાણે. તો આ રીતે સત્યતા કોઠાની રચના કરવી. બીજું કે જેના કારણે તમારે પ્રમાણભૂત ને અપ્રમાણભૂત થતું હોય કે હરોળની અંદર તમારે આ રીતનું ચિહ્ન એટલે કે સ્ટાર જેવું ચિહ્ન મૂકવાનું રહેશે. તો આ સત્યતા કોઠાની અંદર તમે ત્રીજી હરોળની અંદર જોઈ શકાય છે કે આધાર વિધાન સત્ય છે પણ ફલિત વિધાન અસત્ય છે. તેથી આ દલીલ જે છે તમારે કેવી બનશે? અપ્રમાણભૂત. છતાં પણ એની વિસ્તૃત ચર્ચા તમે કરો તો આ રીતે કહી શકાય કે ઉપરના સત્યતા કોઠાની અંદર કુલ 5 સ્તંભ છે, જેમાં આધાર વિધાન સ્તંભ 4 માં દર્શાવેલ છે, ફલિત વિધાન સ્તંભ 5 માં દર્શાવેલ છે. 4 હરોળ પૈકી હરોળ નંબર 3 ની અંદર આધાર વિધાન સત્ય છે પણ ફલિત વિધાન અસત્ય છે, તેથી આપેલ દલીલ અપ્રમાણભૂત બને છે. બીજું ધ્યાન રાખજો મિત્રો, આની અંદર તમારા મનની અંદર એવો પ્રશ્ન થતો હશે કે હરોળ 1 ની અંદર પણ તમારે ટીટી આપેલ છે તો આ પ્રમાણભૂત બની શકે?
પણ ના બની શકે, કારણ કે નિયમ પ્રમાણે છેલ્લા બે સ્તંભ એટલે કે આધાર વિધાન અને ફલિત વિધાનની અંદર એક પણ હરોળ જો તમારે TF વાળી હોય, એટલે કે આધાર વિધાન સત્ય હોય, ફલિત વિધાન અસત્ય હોય, તો પણ આખી જે દલીલ છે તમારા અપ્રમાણભૂત બનશે. દાખલા તરીકે આ એક એક્ઝામ્પલ છે. અહીંયા બધાની અંદર તમારે TT હોય, આધાર વિધાન સત્ય હોય, ફલિત વિધાન પણ સત્ય હોય, પણ એક જ હરોળની અંદર TF આવે, અથવા તો 8 હરોળનો દાખલો હોય એની અંદર 7 હરોળમાં TT આવતું હોય, આધાર વિધાન પણ સત્ય, ફલિત વિધાન પણ સત્ય હોય, પણ એક હરોળની અંદર પણ TF આવતું હોય, તો પણ એ આખો એક્ઝામ્પલ જે છે તમારી દલીલ જે છે એ અપ્રમાણભૂત બને છે.